नमस्कार, हूँ छू जयेश पटेल। ईएसडब्ल्यू एन्जॉय साइंस वर्ल्ड यूट्यूब चैनल में आप सबनु हार्दिक स्वागत छे। प्रकरण 6 1945 पछीनु विश्व। प्राचीन काल में भारत अने विश्वभर में असंख्य युद्धों लड़ायानी विगतों थी इतिहासना पृष्ठ भरायेला छे। तेम छता आ युद्धों में हमेशा याद रहे तेवा वैश्विक प्रभाव धरावता युद्धों में मोटे भागे आधुनिक युगना बे महायुद्धों प्रथम अने द्वितीय विश्वयुद्धनो समावेश करी शकाय। प्रथम विश्वयुद्ध ने अंते विश्वमा कायमी शांति स्थापवाना हेतुथी राष्ट्रसंघनी स्थापना करवामा आवी, परंतु तेनी केटलीक मर्यादाओना कारणे ते निष्फळ निवड्यो अने ईस्वीसन 1939 बीजु विश्वयुद्ध फाटी निकळ्यु। बीजा विश्वयुद्धनी युद्ध समयनी गेरी मनोदशा अने भयंकरताए मानवजातने शांति अने स्वातंत्र रक्षण माटेना प्रयासोनी पुनः एक वार जरूर समझाई। परिणामे संयुक्त राष्ट्रोनी स्थापना थई। संयुक्त राष्ट्रोनु खतपत्र। संयुक्त राष्ट्रोना खतपत्रनो आरंभ आमुखथी थाय छे अने तेमा संयुक्त राष्ट्र संघना हेतुओ दर्शाववामां आव्या छे। आ हेतुओ नीचे प्रमाणे छे। एक, आंतरराष्ट्रीय शांति अने सलामतीनी स्थापना करवी। ए माटे शांतिने अवरोध रूप होय तेवी बाबतोने अटकाववा के दूर करवा, तेमज आक्रमणना के शांतिभंगना कृत्योने दबावी देवा, असरकारक सामूहिक पगला भरवा, दरेक आंतरराष्ट्रीय झगड़ाओनो शांतिमय साधन द्वारा उकेल लावो। बे, आत्मनिर्णय तथा समान हकना पाया उपर राष्ट्र राष्ट्र वच्चेना मैत्रीपूर्ण संबंधो विकसावा तथा विश्व शांति जाळवा तमाम योग्य पगला भरवा। त्रण, आर्थिक सामाजिक सांस्कृतिक के मानवतावादी समस्याओनु निराकरण लाववामा आंतरराष्ट्रीय सहयोग प्राप्त करवो तथा जाति भाषा लिंग के धर्मना भेदभाव विना तमाम व्यक्तिओ माटेनी मूलभूत स्वतंत्रताओ के मानव अधिकारो प्रत्ये आदर भाव उत्पन्न करवो। चार, आ समान ध्येयो सिद्ध करवा माटे काम करी रहेला जुदा जुदा राष्ट्रोना कार्यो वच्चे संवादिता लावनार केंद्रीय संस्था तरीकेनुं कार्य करवू। आम खतपत्रमांथी फलित थाय छे के युद्धने तिलांजलि अने चीर शांतिनी झंखना ए संयुक्त राष्ट्रोनुं मुख्य ध्येय छे तेम कही शकाय। ठंडू युद्ध, कारणो अने परिणामो। बीजा विश्वयुद्धनुं महत्वनुं परिणाम ए आव्युं के इंग्लेंड अने फ्रांस जेवी महासत्ताओनी विश्वनी नेतागिरी अमेरिका अने रशिया ए लीधी। युद्धमा इंग्लेंड फ्रांस रशिया अमेरिका एक साथे रह्या, परंतु युद्ध पूरू थया पछी रशियानी शासन पद्धतिनी विचारसरणी भिन्न होवाने कारणे अमेरिका अने इंग्लेंड रशियाथी अलग पड्या। युद्ध पछीना समयमा आ बन्ने महासत्ताओ विश्व राजकारणमा केन्द्र स्थाने रही बन्ने विश्वमा પોતાનું વર્ચસ્વ વધારવા સક્રિય પ્રયાસો કર્યા। આ ગાળા દરમિયાન વિશ્વ બે સત્તા જૂથો અને લશ્કરી જૂથોમાં વહેંચાઈ ગયું। સત્તાનું બે ધ્રુવોમાં કેન્દ્રીકરણ થયું, એટલે આ સમયગાળાને દ્વિધ્રુવી વિશ્વ વ્યવસ્થા ગાળા તરીકે ઓળખવામાં આવે છે। વિશ્વયુદ્ધ પછી આ બે મહાસત્તાઓ વચ્ચેના સંબંધો સુમેળ ભર્યા ન રહ્યા। બંને જૂથ વચ્ચે અસંતોષનું વાતાવરણ સર્જાયું। સત્તા માટે ખેંચતાણ અને અત્યંત તંગ પરિસ્થિતિનું નિર્માણ થવાને કારણે આ તબક્કાને ઠંડા યુદ્ધના તબક્કા તરીકે પણ ઓળખવામાં આવે છે। બીજા વિશ્વયુદ્ધ પછી વિશ્વના મુખ્ય શક્તિશાળી રાષ્ટ્રો વચ્ચેના સત્તા સંબંધોમાં પરિવર્તનો થયા। નાઝીવાદી જર્મની અને ફાસીવાદી ઇટાલી સામે મિત્ર દેશો તરીકે સાથે લડેલા અને વિજયી બનેલા અમેરિકા અને રશિયા
बन्ने विरोधी सत्ता जूथों लश्करी जूथों बन्या, बन्ने शक्तिशाली राष्ट्रों बन्या अने तेमनी वच्चे ठंडु युद्ध शुरू थयु। ब्रिटन अने फ्रांस नो विजय तो थयो, पण युद्ध मा थयेली भयंकर ताराजी ने लीधे बन्ने महासत्ता तरीके नो दरज्जो गुमावी बैठा। युद्ध मा हारेला जर्मनी, इटाली अने जापान आर्थिक, राजकीय अने लश्करी एम बधी रीते नष्ट थया। युद्ध ना पाछळना तबक्का दरमियान सोवियत युनियने जर्मनी ना पूर्व भाग उपरांत अन्य पूर्व यूरोप ना देशों जेवा के ऑस्ट्रिया, आल्बेनिया, हंगेरी, युगोस्लाविया, जेकोस्लोवेकिया, पोलैंड, रुमानिया, बल्गेरिया अने बाल्टिक राज्यों पर लश्करी कब्जो मेळव्यो। आ देशों मा साम्यवादी पक्षों ने सत्ता सौंपी जेथी तेमना पर रशियानु वर्चस्व रह्यु। आ गाड़ा दरमियान रशियाए अणु अखतरो करीने एकमात्र अणु बॉम्ब धरावती अमेरिकानी प्रभुत्ववाड़ी सत्ता ने पड़कारी। पश्चिम यूरोपना जे देशों ने ब्रिटिश अमेरिकी दड़ोए मुक्त कर्या हता त्या धीरे धीरे लोकशाही शासन प्रथा स्थपाई, लश्करी जूथों में वहचायेलू विश्व। बीजा विश्व युद्ध पछी यूरोप अने विश्वना देशों एक या बीजा सत्ता जूथों साथे जोड़ाता बे दिशा में ध्रुवीकरण की प्रक्रिया उद्भवी अने वेगमान बनी। बन्ने सत्ता जूथों वच्चे अविश्वास नु वातावरण सर्जायु, आथी केटलाक लश्करी जूथों रचाया। सोवियत संघ अने साम्यवाद थी बचवा अमेरिकानी प्रेरणा थी उत्तर एटलांटिक महासागरना किनारे आवेला नाटो नामे एक संगठन एनएटीओ नॉर्थ एटलांटिक ट्रीटी ऑर्गेनाइजेशन रचायु। दक्षिण अने पूर्व एशियाना देशोना रक्षण माटे बीजा लश्करी जूथनी रचना करी। आ जूथ सियाटो SEATO साउथ ईस्ट एशिया ट्रीटी ऑर्गेनाइजेशन तरीके ओळखायु। आ सैनिक संगठननी सामे रशियाए वार्सो करार नामे सैनिक संगठननी रचना करी। आ संगठनना आल्बेनिया, बल्गेरिया, जेकोस्लोवेकिया, पूर्व जर्मनी, हंगेरी, पोलैंड, रुमानिया अने रशिया सभ्यो हता। मध्य पूर्वना देशोमा इंग्लेंडनी प्रेरणाथी सेंटो CENTO सेंट्रल ईस्ट नॉर्थ ट्रीटी ऑर्गेनाइजेशन नामे एक जूथ रचायु, परंतु ईराकमा क्रांति थता ते जूथथी अलग थयु। पाछळथी आ जूथनी नेतागिरी अमेरिकाए लीधी। शस्त्रीकरण, निशस्त्रीकरण, परमाणु शस्त्रोनु सर्जन अने तेनो उपयोग, ठंडा युद्ध दरमियान समग्र विश्व पर प्रभुत्व जमावा माटे बन्ने महासत्ताओ वच्चे उग्र स्पर्धा थई अने शस्त्र स्पर्धा तथा शस्त्रोना उत्पादन वधारवानी हरीफाई थई। अमेरिकाए हिरोशिमा अने नागासाकी उपर अणुबॉम्ब फेंकी पोतानी सर्वोपरिता सिद्ध करी। ए पछीना चार वर्षमा सोवियत युनियने अणु अखतरो करी पोतानी सर्वोपरिता सिद्ध करी। अमेरिकानी दक्षिण पश्चिमे आवेला साम्यवादी शासन प्रथा धरावता क्यूबानी नाकाबंदी अमेरिकाए ईस्वीसन 1961-62 दरमियान जाहिर करी। अमेरिकाना आक्रमणना भयथी क्यूबानुं रक्षण करवा माटे सोवियत युनियने परमाणु शस्त्रोथी सज्ज मिसाइलवाळा वहाण कैरेबियन समुद्रमां मोकल्या। बन्ने महासत्ताओए एक बीजाने परमाणु शस्त्रोनो उपयोग करवानी धमकी आपी। छेवटे अमेरिका अने सोवियत युनियनना वडाओ वच्चे पहली वार हॉटलाइन पर वात थई, जेथी सोवियत युनियने पोताना वहाण पाछा वाड़वानो विचार करी, वहाण पाछा वाड़िया अने बन्ने वच्चे युद्धनी घटना टळी गई। आ घटनाने क्यूबानी कटोकटी तरीके ओळखवामां आवे छे। आथी बन्ने महासत्ताओ वच्चे परस्पर
સંદેશાની આપલે શરૂ થઈ। બંને મહાસત્તાઓ વચ્ચે ગેરસમજણ દૂર થવાનો માર્ગ મોકળો બન્યો। બંને મહાસત્તાઓએ પરમાણુ શસ્ત્રોનો ઉપયોગ ન કરી માનવ કલ્યાણનું કાર્ય કર્યું। આથી જ ક્યુબાની કટોકટીને ઠંડા યુદ્ધના અંતના આરંભ તરીકે ઓળખવામાં આવે છે। અમેરિકા, સોવિયત યુનિયન અને બ્રિટન પરમાણુ શસ્ત્રોનું નિશસ્ત્રીકરણ અને પરમાણુ શસ્ત્રોના પરીક્ષણ અને ઉત્પાદન અને ઉપયોગ કરવા ઉપર પ્રતિબંધ મૂકવા સહમત થયા। આને આંશિક પરમાણુ અખતરાબંધ સંધિ તરીકે ઓળખવામાં આવે છે। આ સંધિ પર ફ્રાન્સે હસ્તાક્ષર કર્યા નહીં અને પરમાણુ અખતરા કરવાનું ચાલુ રાખ્યું, તેમજ ચીને પણ આ સંધિ પર હસ્તાક્ષર કર્યા નહીં અને 1964માં અણુ અખતરો કર્યો। આ સંધિ એકબીજા દેશ પર અણુ અખતરા કરવા પર પ્રતિબંધ મુકતી હતી, છતાં વિશ્વના 5 રાષ્ટ્રો શસ્ત્રો ધરાવતા રાષ્ટ્રો બની ચૂક્યા હતા। ચીન સિવાયના 4 સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિના કાયમી સભ્ય રાષ્ટ્રો હતા। પરમાણુ શસ્ત્રો, વિઘાતક રાસાયણિક જૈવિક શસ્ત્રો તેમજ દૂરના અંતર સુધી પહોંચાડી શકાય તેવા પ્રક્ષેપાસ્ત્ર મિસાઇલના ઉત્પાદનની અદ્યતન ટેકનોલોજી આ 5 રાષ્ટ્ર પાસે હતી। મનુષ્ય જાતિનો જ નહીં, સમગ્ર જીવ સૃષ્ટિ સાથે આખા જગતનો અનેકવાર વિનાશ કરી શકે તેવા રાષ્ટ્રોના ભય નીચે વિશ્વ દબાયેલું હતું। બે મહાસત્તાઓ વચ્ચે ઠંડા યુદ્ધની તીવ્રતા ઘટતા તેમની વચ્ચે સંબંધ સુધાર પ્રક્રિયા શરૂ થતા મહાસત્તાઓએ પરમાણુ શસ્ત્રો પર મર્યાદા મુક્તિ અને તેમાં ઘટાડો કરતી સંધિઓ પર હસ્તાક્ષર કર્યા છે। ભારતે આ સંધિઓ આવકારી છે, પણ તે હંમેશા નિશસ્ત્રીકરણની હિમાયત કરે છે। જ્યાં સુધી પરમાણુ શસ્ત્રોનું સંપૂર્ણ નિશસ્ત્રીકરણ થાય નહીં ત્યાં સુધી વિશ્વ પરમાણુ શસ્ત્રોના જોખમમાંથી મુક્ત બની શકશે નહીં। એશિયામાં સ્વતંત્ર રાષ્ટ્રોનો ઉદય। બીજા વિશ્વયુદ્ધ દરમિયાન જ એશિયાના પરાધીન દેશોમાં સ્વાતંત્ર્યની ચળવળો શરૂ થઈ ચૂકી હતી। ભારતમાં બ્રિટિશરોની ભેદભાવભરી નીતિને કારણે આઝાદીની સાથે જ ભારતના 2 ભાગલા પડ્યા અને ભારત અને પાકિસ્તાન એમ 2 સ્વતંત્ર રાષ્ટ્રો અસ્તિત્વમાં આવ્યા। આઝાદીની લાંબી લડત પછી ભારત દેશ આઝાદ થયો। એ જ રીતે બ્રિટન સાથે કેટલાક રાષ્ટ્રોએ સંઘર્ષ કરીને સ્વતંત્ર બન્યા, તેમાં મ્યાનમાર અને શ્રીલંકા, ઇન્ડોનેશિયા સ્વતંત્ર થયા, તેમાં સંયુક્ત રાષ્ટ્રોનો ફાળો મહત્વનો હતો। એશિયાઈ દેશો લાઓસ, કંબોડિયા પણ સ્વતંત્ર રાષ્ટ્રો બન્યા। આફ્રિકામાં સ્વતંત્ર રાષ્ટ્રોનો ઉદય। બીજા વિશ્વયુદ્ધનું આફ્રિકાના પરાધીન દેશો માટે સુખદ પરિણામ આવ્યું। મહાયુદ્ધ પૂરું થયું ત્યારે ફક્ત એબિસિનિયા, દક્ષિણ આફ્રિકા સંઘ, ઇજિપ્ત સ્વતંત્ર હતા। બીજા વિશ્વયુદ્ધ દરમિયાન અને પછી એશિયાના દેશોમાં ચાલી રહેલી સ્વાતંત્ર ચળવળો વેગીલી બની અને સ્વાતંત્ર્યની માંગણી કરવા લાગી। પરિણામ એ આવ્યું કે 1951 થી 1966 સુધીના 16 વર્ષના ગાળામાં આફ્રિકાના 40 જેટલા નાના મોટા દેશોએ સ્વતંત્રતા પ્રાપ્ત કરી લીધી। સામ્રાજ્યવાદી સત્તાઓ વિશ્વમાં પોતાનું પ્રભુત્વ જતું કરે તેમ ન હતી, તેથી તેમણે સત્તા ટકાવી રાખવાના પ્રયત્નો પણ કર્યા હતા, પરંતુ કેટલાક દેશો આ 2 મહાસત્તા જૂથ કે લશ્કરી જૂથ સાથે ન જોડાય પોતે સ્વતંત્ર રહી પોતાના રાષ્ટ્રનો સ્વતંત્ર વિકાસ ઈચ્છતા હતા। બિન જોડાણવાદી ચળવળ। વિશ્વની 2 મહાસત્તાઓમાં વિશ્વ વહેંચાઈ ગયું। 2 વિરોધી મહાસત્તાઓ અને લશ્કરી જૂથો સાથે કેટલાક રાષ્ટ્રો જોડાયા અને
કેટલાક રાષ્ટ્રો ન જોડાયા, એટલે કે વિશ્વમાં કોઈ પણ સત્તા જૂથ કે લશ્કરી જૂથમાં નહીં જોડાયેલ રાષ્ટ્રો બિન જોડાયેલા અને તેમણે અપનાવેલી વિદેશ નીતિ બિન જોડાણવાદી નીતિ તરીકે ઓળખાય છે. વિશ્વની બે મહાસત્તાઓની કોઈ એક વિચારસરણીમાં જોડાયા વિના તટસ્થ રાષ્ટ્રો એકબીજાના સહકારથી પરંતુ પોતાના આગવા અસ્તિત્વ સાથે સર્વાંગી વિકાસ કરવા ઈચ્છતા હતા. આ સમયે ભારતના વડાપ્રધાન જવાહરલાલ નહેરુ, ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ સુકર્ણો, ઇજિપ્તના રાષ્ટ્રપતિ કર્નલ નાસર અને યુગોસ્લાવિયાના રાષ્ટ્રપતિ માર્શલ ટીટોનો બિનજોડાણવાદની નીતિને પ્રબળ સમર્થન પ્રાપ્ત થયું. વિચાર વિમર્શને અંતે ઇન્ડોનેશિયાના બાંડુંગ ખાતે તટસ્થ રાષ્ટ્રોની એક પરિષદ યોજાઈ. આ પરિષદમાં એશિયાના 23 અને આફ્રિકાના 6 દેશોના પ્રતિનિધિઓએ હાજરી આપી હતી. પરિષદે વિશ્વના ગરીબ દેશોની વચ્ચે સાંસ્કૃતિક અને આર્થિક સહકાર વધારવાનું તથા સામ્રાજ્યવાદનો વિરોધ કરવાનું ધ્યેય જાહેર કર્યું. આ પરિષદમાં તટસ્થ દેશોના સંગઠન માટેનું માળખું અને ભવિષ્યની કામગીરી નક્કી થઈ. 1961માં બેલગ્રેડ ખાતે યોજાયેલ પરિષદમાં વિધિસર રીતે બિનજોડાણવાદી આંદોલન NAM નોન એલાઇનમેન્ટ મૂવમેન્ટ સંસ્થાની સ્થાપના થઈ. પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુના નેતૃત્વ હેઠળ ભારતે બિનજોડાણની વિદેશ નીતિ અપનાવી બિનજોડાણવાદી ચળવળને મૂલ્યવાન નેતૃત્વ પૂરું પાડ્યું. નહેરુ માનતા હતા કે કોઈ પણ સત્તા જૂથ કે લશ્કરી જૂથમાં જોડાવાના બદલે તટસ્થ રહેવાથી રાષ્ટ્રીય હિતોનું વધારે સારી રીતે રક્ષણ થઈ શકશે. ભારતની એ માન્યતા રહી છે કે વિશ્વનું બે હરીફ સત્તા જૂથો લશ્કરી જોડાણોમાં વિભાજન વિશ્વ શાંતિ માટે ખતરારૂપ અને આંતરરાષ્ટ્રીય સહકાર માટે હાનિકારક છે. આજે વિશ્વના સૌથી વધુ દેશો બિનજોડાણવાદી જૂથના સભ્યો છે. કુઆલાલંપુર ખાતે 13મું શિખર સંમેલન યોજાઈ ગયું. છેલ્લા 4 દાયકામાં વિશ્વ સ્તરે અનેક ઘટનાઓ બની છે. સોવિયત સંઘનું વિઘટન થતા રશિયાનું વર્ચસ્વ ઘટ્યું છે. અમેરિકા એકમાત્ર મહાસત્તા તરીકે મજબૂત બની રહ્યું છે. અલબત્ત વિશ્વના દેશોની સામ્રાજ્યવાદી નીતિ ઓસરતી ગઈ છે. આ સંજોગોમાં બિનજોડાણવાદી જૂથનો પ્રભાવ વધતો રહ્યો છે. તટસ્થ રાષ્ટ્રો બિનજોડાણવાદનો નવો અભિગમ અપનાવી વિશ્વના રાજકારણમાં યોગ્ય પ્રદાન આપવા સફળ રહ્યા છે. વિશ્વમાં સર્વત્ર શાંતિ જળવાઈ રહે, યુદ્ધકીય ઘટનાઓ ન બને, માનવ સમાજ અને રાષ્ટ્રની ભાવના જળવાય તથા મહાસત્તા નિશસ્ત્રીકરણ અપનાવવાનું વલણ કેળવે તે માટેનો નૈતિક પ્રભાવ જમાવવામાં બિનજોડાણવાદને સફળતા મળી છે. જર્મનીના ભાગલા અને એકીકરણ. પ્રથમ અને દ્વિતીય વિશ્વયુદ્ધ જેના થકી શરૂ થયેલ મનાય છે તે જર્મનીનો દ્વિતીય વિશ્વયુદ્ધમાં પણ ધ્વંસ થયો. આથી તેની આર્થિક, સામાજિક અને રાજકીય કરોડરજ્જુ તૂટી પડી. જર્મનીને પુનઃ બેઠું કરી શકે તેવો નેતા ન હતો. યુદ્ધ પૂરું થતા વિજેતા રાજ્યોએ જર્મનીને 4 વહીવટી વિભાગમાં વહેંચી નાખ્યું. તેની વ્યવસ્થા આ પ્રમાણે કરવામાં આવી. સોવિયત યુનિયનની લાલ સેનાએ પૂર્વ ભાગ પર લશ્કરી કબજો જમાવ્યો હતો, તેથી પૂર્વ જર્મનીનો વહીવટ સોવિયત યુનિયનને સોંપવામાં આવ્યો. જર્મનીના નેતૃત્વ ભાગનો વહીવટ અમેરિકાને, ફ્રાન્સની નજીક આવેલા પ્રદેશોનો વહીવટ ફ્રાન્સને, બેલ્જિયમને અડીને આવેલા જર્મન વિસ્તારનો વહીવટ બ્રિટનને સોંપવામાં આવ્યો. જર્મનીની રાજધાની બર્લિન પણ રશિયા અને
संकलन समिति वच्चे विभाजन करवामा आवी हती। तेमनी वच्चे वहीवटी एकता माटे संकलन समिति नी रचना पण करवामा आवी हती। आ रीते जर्मनी पर चार देशों नो वहीवट स्थापवामा आव्यो। सत्ता जूथो वच्चे अविश्वासनुं वातावरण उभुं थता पूर्व जर्मनी उपरथी पोतानी सत्ता चाली जशे तेवो सोवियत युनियन ने भय लाग्यो। तेथी पूर्व जर्मनी मां पोताना कहियामां रहे तेवी पुतळा सरकार स्थापी दीधी। अमेरिका फ्रांस अने ब्रिटने पोताना वहीवट हेठळना पश्चिम जर्मनीना प्रदेशोनुं एकीकरण करी फेडरल रिपब्लिक ऑफ ईस्ट जर्मनी तरीके निर्माण कर्युं। पश्चिम जर्मनीना त्रण विभागोनुं एकीकरण करवामां आव्युं। तेम बर्लिनना पण त्रण विभागोने एक करवामां आव्या। आ प्रक्रियाना विरोध रूपे सोवियत युनियने बर्लिनी नाकाबंदी जाहेर करी। परिणामे पश्चिमी देशो अने सोवियत युनियन वच्चे भारे तणाव उभो थयो। आ समय दरमियान पश्चिम बर्लिन अने पूर्व बर्लिन ने जुदी पाड़ती 42 किलोमीटर लांबी दीवाल बनाववामां आवी। पूर्व बर्लिन मां रहता जर्मनो जुलमी अने कड़काई भर्या वातावरण मांथी पश्चिम बर्लिन ना मुक्त अने मोकळास भर्या वातावरण मां नासी जवा उतावड़ा बन्या तथा ए विभाग मां पोताना कुटुंबीजनो स्नेहियो अने मित्रों पासे पहुंची जवाना असंख्य बनावो बनवा लाग्या। लोको दीवाल ठेकीने के जड़ मार्गे तरीने पश्चिम बर्लिन मां जवा मरणिया प्रयासो करता। पूर्व जर्मनी नी साम्यवादी सरकार नासी जवाना प्रयास करता लोकोने गोड़ी थी थार करवा जेवा क्रूरता भर्या पगला लेती। आमा घणा लोकोए जान गुमाव्या। त्यार पछीना 4.5 दशकाना समयमां पश्चिम जर्मनीए खूब ज विकास कर्यो। तेणे आर्थिक अने अन्य क्षेत्रोमां सिद्धि प्राप्त करी जे जर्मन चमत्कार तरीके ओळखाय छे। 1990 સુધીના સમયમાં આંતરરાષ્ટ્રીય રાજકારણમાં મહત્વના અને દૂરગામી પરિવર્તનો આવ્યા જેના કારણે ઠંડા યુદ્ધના પ્રવાહો મંદ પડતા ગયા। સામ્યવાદી યુરોપના પૂર્વ દેશો અને પશ્ચિમ યુરોપના લોકશાહી તંત્રો ધરાવતા દેશો વચ્ચેનું અંતર ઘટવા લાગ્યું। તેમની વચ્ચેના અવરોધ સમૂહ લોખંડી આવરણ અદ્રશ્ય થવા લાગ્યું। પરિણામે સોવિયત સંઘનું વિઘટન થયું। પૂર્વ જર્મની અને પશ્ચિમ જર્મની વચ્ચે કડવાશ ઊભી થાય તેવા કોઈ મુદ્દાઓ રહ્યા જ ન હતા। આથી બંને દેશો વચ્ચે વાટાઘાટો થઈ પરિણામે બંને જર્મનીનું એકીકરણ થયું। બર્લિનની દિવાલ જે જર્મન પ્રજાના દુઃખ વિયોગ સંતાપ અને કરુણા અને ક્રૂરતા ભર્યા જોર જુલમના પ્રતિક રૂપે હતી તેને હર્ષ અને ઉલ્લાસથી લોકોએ તોડી નાખી અને જર્મન લોકોએ દિલથી પોતાનો આનંદ વ્યક્ત કર્યો। સંયુક્ત બનેલા જર્મનીએ 1990 પછીના દશકામાં ખૂબ ઝડપી પ્રગતિ સાધી। રાજકીય આર્થિક વેપાર વાણિજ્ય સામાજિક વગેરે ક્ષેત્રે પ્રગતિ સાધી તે યુરોપનું સંપન્ન રાષ્ટ્ર બન્યું છે। સોવિયત રશિયાનું વિઘટન 20મી સદીના છેલ્લા દાયકા દરમિયાન સોવિયત યુનિયનના પ્રમુખ ગોર્બોચોવની ઉદારમતવાદી નીતિને કારણે સોવિયત યુનિયનની વિચારસરણીમાં આવેલા પરિવર્તનથી સોવિયત યુનિયનનું વિભાજન થયું। સોવિયત યુનિયનનું શાંતિપૂર્ણ વિઘટન એ વિશ્વ રાજકારણની સકવર્તી ઘટના ગણાવી શકાય। મિખાઇલ ગોર્બોચોવ સામ્યવાદી પક્ષના નવા મહામંત્રી તરીકે સત્તા સ્થાને આવ્યા। તે ઉદારમતવાદી વલણ ધરાવતા હતા। રશિયાએ વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે ખૂબ સારી પ્રગતિ કરેલી। તે અમેરિકા જેવી મહાસત્તાઓ સામે શક્તિ ધરાવતું હતું। ગોર્બોચોવની ક્લાસનોસ્ટ અને પેરેસ્ટ્રોઇકા નીતિઓને કારણે
સોવિયેત સમાજવાદી પ્રજાસત્તાક સંઘની સ્વાતંત્ર મેળવવાની ઉત્કંઠા જાગતા સોવિયેત સંઘના ઘટક રાજ્યો એક પછી એક સ્વતંત્ર બન્યાની ઘોષણા કરવા લાગ્યા તે માટેની પ્રક્રિયા શરૂ થઈ. ધીરે ધીરે સોવિયેત યુનિયનના વહીવટી તંત્ર પર સામ્યવાદી પક્ષ, અમલદારશાહી અને લાલ સેનાની પકડ ઢીલી પડવા લાગી. સોવિયેત યુનિયનના વિભાજનની પ્રક્રિયા શરૂ થઈ. છેવટે દેશના કુલ 15 રાજ્યોમાંથી 14 રાજ્યો સ્વતંત્ર થતા વિઘટનની પ્રક્રિયા પૂરી થઈ. આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ભારતનું પ્રદાન. આઝાદી પછી ભારતે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે મહત્વનો ફાળો આપ્યો છે. વિશ્વમાં સામ્રાજ્યવાદ, સંસ્થાનવાદ, કાળા ગોરા વચ્ચેનો રંગભેદ વગેરે દૂષણો નાબૂદ કરવા તેમજ તેની સામે ચાલતી ચળવળોને ભારતે હંમેશા ટેકો આપ્યો છે. સંયુક્ત રાષ્ટ્રોના આદેશથી ભારતે કોરિયાના યુદ્ધમાં ગવાયેલા સૈનિકોની તબીબી સારવાર માટે દવાઓ અને તબીબી ટુકડીઓ મોકલી હતી. ગાઝા, સાયપ્રસ, કોંગો, શ્રીલંકા વગેરેમાં સર્જાયેલી કટોકટી વખતે સંયુક્ત રાષ્ટ્રના શાંતિ સ્થાપક દળોમાં ભારતે પોતાના સૈનિકોને મોકલીને એ દેશોમાં શાંતિ સ્થાપવામાં સક્રિય કામગીરી બજાવી હતી. આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતી જાળવવાના તેમજ વિશ્વભરના લોકોના સ્વાતંત્ર્ય અને સુખ સમૃદ્ધિ માટેના તમામ પ્રયત્નોને ભારતે સક્રિય સહકાર આપ્યો છે. સંયુક્ત રાષ્ટ્રોની મહાસભામાં પરમાણુ શસ્ત્રોના સંપૂર્ણ નિશસ્ત્રીકરણનો ઠરાવ રજૂ કરીને ભારતે શાંતિની ઈચ્છાને વાચા આપી છે. ઘાતક શસ્ત્રોનું ઉત્પાદન બંધ કરી તેમજ સૈન્ય સંખ્યા ઘટાડીને એ નાણાં વિશ્વની ગરીબ તથા ભૂખમરાથી પીડાતી પ્રજાના આર્થિક સામાજિક વિકાસ માટે કરવો જોઈએ એવી માંગણી હંમેશા ભારતે સંયુક્ત રાષ્ટ્ર સમક્ષ કરી છે. આમ વિશ્વ શાંતિ એ ભારતની વિદેશ નીતિનો મુખ્ય સિદ્ધાંત છે. વિશ્વ શાંતિ માટે રાષ્ટ્ર રાષ્ટ્ર વચ્ચે સહકાર, વિશ્વાસ અને સમજણનું વાતાવરણ સ્થાપવા માટે ભારતે સતત પ્રયાસ કર્યો છે. ભારતના અન્ય દેશો સાથે સંબંધો. ભારતના અમેરિકા સાથેના સંબંધો. ભારત અને યુનાઇટેડ સ્ટેટ્સ બંને પ્રજાસત્તાક દેશો છે. ભારત અને યુનાઇટેડ સ્ટેટ્સ વચ્ચે અનેક સમાનતાઓ હોવા છતાં ભારત અને યુનાઇટેડ સ્ટેટ્સ વચ્ચે સંબંધોમાં ચડાવ ઉતાર આવ્યા છે. આઝાદી મેળવ્યા પછી ભારતે કોઈ સત્તા જૂથમાં ન જોડાય બિનજોડાણવાદી નીતિ સ્વીકારી. તે યુનાઇટેડ સ્ટેટ્સને ગમ્યું નહીં. તેને આશા હતી કે ભારત લોકશાહી જૂથમાં જોડાશે, પણ ભારતે બિનજોડાણવાદી નીતિ અપનાવી, કારણ કે આથી તેણે પોતાની આર્થિક સ્થિતિ વિકસાવવાની હતી. જમ્મુ કાશ્મીરની બાબતમાં પણ યુનાઇટેડ સ્ટેટ્સે પાકિસ્તાનની તરફેણ કરી હતી. પાકિસ્તાન યુનાઇટેડ સ્ટેટ્સના સત્તા જૂથ સાથે અને લશ્કરી સંગઠન સાથે જોડાયું હતું, જ્યારે ભારતે બિનજોડાણવાદની નીતિ સ્વીકારી હતી. આ કારણે પણ ભારત અને યુનાઇટેડ સ્ટેટ્સ વચ્ચે સારા સંબંધો ન વિકસ્યા, તેમજ ભારતે પરમાણુ શસ્ત્રો સંબંધી સંધિઓ પર હસ્તાક્ષર કર્યા નથી, કારણ કે સર્વગ્રાહી પરમાણુ પરીક્ષણ સંધિ અને સર્વગ્રાહી પરમાણુ પરીક્ષણ પ્રતિબંધ સંધિ પર ભારત હસ્તાક્ષર કરે એવો યુનાઇટેડ સ્ટેટ્સે આગ્રહ રાખ્યો છે. પરંતુ આ બંને સંધિઓ ભેદભાવયુક્ત અને રાષ્ટ્રીય હિતોને નુકસાન કરતા હોવાથી ભારતે તેના પર હસ્તાક્ષર કર્યા નહીં. પોતાના ઈરાદાઓ અને આગ્રહની અવગણના થતા યુનાઇટેડ સ્ટેટ્સ ભારત પર નારાજ થયું, જ્યારે ભારતે પોખરણ ખાતે સફળ પરમાણુ અખતરો કર્યો ત્યારે તેણે
गंभीर नोंध लीधी। तेणे भारत सामे केटलाक प्रतिबंधों मूक्या जे समय जता हळवा थया। आर्थिक अने टेक्निकल क्षेत्र में भारत ने अमेरिका की मदद मिलती रही है। युनाइटेड स्टेट्स ना न्यूयॉर्क ना वर्ल्ड ट्रेड सेंटर पर 11 सप्टेम्बर 2001 ना रोज थयेला आतंकवादी हुमला पछी बन्ने देशों वच्चेना संबंधों में सुधार आव्यो छे। भारते पण आर्थिक क्षेत्रे प्रगति साधी छे ते बाबतनो हवे ते स्वीकार करे छे अने बन्ने देशों वच्चे गाढ़ संबंधों बंधाय तेवी इच्छा धरावता थया छे। सप्टेम्बर 2014 अने 2015 मा भारतना वडाप्रधान नरेन्द्र मोदी अमेरिकानी मुलाकाते गया हता अने संयुक्त राष्ट्रोनी महासभा ने पण संबोधी हती। युनाइटेड स्टेट्स अमेरिकाना प्रमुख बराक ओबामाए 26 जानुआरी 2015 ना रोज भारतना 66मा प्रजासत्ताक दिन समारोहमा मुख्य मेहमान बनी भारतनी मुलाकात लीधी हती। भारतीय गणतंत्र दिवस मा भाग लेनारा तेओ अमेरिकाना प्रथम प्रमुख हता। आम भारत अने अमेरिकाना संबंधो सुमेळ भर्या थई रह्या छे। आतंकवादना प्रश्ने बन्ने राष्ट्रोना वडाओ साथे मळीने ए अंगे चिंतित छे। भारत अने सोवियत युनियन वच्चेना संबंधो। भारतमा भारे उद्योगो स्थापवामा संरक्षण क्षेत्रे सज्ज थवामा सोवियत रशियाए आर्थिक अने तकनीकी मदद करी छे। कश्मीरना प्रश्नमा सोवियत युनियने भारतनो पक्ष लीधो छे। संयुक्त राष्ट्रोनी सलामती समितिमा काश्मीरना मुद्दे भारत विरुद्ध ठराव न थाय ए माटे घणीवार वीटो सत्तानो उपयोग कर्यो छे। कश्मीर प्रश्ने वैश्विक स्तर पर भारतना मतनु समर्थन कर्यु छे। आम रशिया अने भारत वच्चे गाढ़ मैत्री भर्या संबंधो रह्या छे। भारत पड़ोसी देश साथेना संबंधो। भारत पाकिस्तान। भारते आजादी मेळव्या पछी तुरत ज भारत पाकिस्तान वच्चेना संबंधो तनाव भर्या रह्या छे। भारत अने पाकिस्तान वच्चे ईस्वीसन 1948 1965 अने 1971 एम 3 વાર યુદ્ધો થયા જેમાં દરેક વખતે પાકિસ્તાનનો પરાજય થયો। બંને દેશો વચ્ચે તાસ્કન કરાર અને સિમલા કરાર થયા છતાં પાકિસ્તાન એ કરારોને નિષ્ઠાપૂર્વક અનુસરતું નથી। 1999માં ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થયું। બંને દેશોના વડાઓ પોતાની સમસ્યાઓનો શાંતિમય સમાધાન દ્વારા ઉકેલ લાવવા પ્રયત્નો કરી રહ્યા છે। ભારત ચીન। ભારત અને ચીન વચ્ચેના સંબંધોની શરૂઆત ઈસવીસન 1954માં થઈ એમ કહી શકાય। ચીને જ્યારે પોતાની સરહદોના નકશા પ્રકાશિત કર્યા ત્યારે ભારત અને ચીન વચ્ચેના સંબંધોમાં ભંગાણ પડ્યું। આ નકશામાં ચીને ભારતનો ઘણો મોટો વિસ્તાર પોતાનો છે એમ દર્શાવ્યું, જેથી ભારતે તેનો સખત વિરોધ કર્યો। ભારત અને ચીન વચ્ચેની સરહદ દર્શાવતી મેકમોહન રેખાનો ચીને અસ્વીકાર કર્યો, આથી બંને દેશો વચ્ચે મતભેદ ઉભા થયા। ચીને ભારત પર આક્રમણ કર્યું અને જે પ્રદેશો એણે પોતાનો પ્રદેશ તરીકે દર્શાવેલા એના ઉપર કબજો મેળવ્યો। ભારતે સરહદોનું રક્ષણ કરવા લશ્કર મોકલ્યું। ચીને એકતરફી યુદ્ધ વિરામ જાહેર કર્યો અને એ રીતે યુદ્ધનો અંત આવ્યો। આ પ્રશ્નને ઉકેલવા માટે મંત્રણાઓ યોજાય છે, પરંતુ કોઈ સમાધાન થઈ શક્યું નથી। છતાં પણ છેલ્લા દાયકા દરમિયાન ભારત અને ચીન વચ્ચે પરસ્પર સહકાર અને મૈત્રીપૂર્ણ સંબંધો વિકસતા રહ્યા છે। ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ચીનના વડાપ્રધાન જિનપિંગ વચ્ચે રિવરફ્રન્ટ અમદાવાદ ખાતે સૌજન્યપૂર્ણ મુલાકાત થઈ। ભારત બાંગ્લાદેશ। બાંગ્લાદેશે ઘણો સંઘર્ષ કરી
स्वतंत्रता मेळवी। ईस्वी सन 1971 मां एक स्वतंत्र सार्वभौम राष्ट्र तरीके बांग्लादेश नो उद्भव थयो। ए पहला ए पाकिस्तान नो भाग हतो। एक नवोदित राष्ट्र तरीके भारते बांग्लादेश ने नाणाकीय टेक्निकल अने भौतिक साधनों नी घणी मदद करी। पण केटलीक बाबतों मां भारत अने बांग्लादेश वच्चे मतभेदो उभा थया छे। गंगा नदीना पाणीनो उपयोग अने वहेंचणी संबंधे थयेली चर्चाओ द्वारा समाधान करवामां आव्युं। अतिवृष्टि वावाजोड़ा जेवी कुदरती आपत्ति वखते भारते बांग्लादेश ने पूरता प्रमाणमां मदद करी छे। बन्ने राष्ट्रो वच्चे 2015 मां विवादित जमीन विस्तार अने તે ક્ષેત્રના લોકોની નાગરિકતાના પ્રશ્નોનું નિરાકરણ વાટાઘાટોથી થયેલ છે। ભારત ભૂતાન ભારતે ભૂતાન સાથે કાયમી શાંતિ અને મિત્રતાની સંધિ કરી। ભૂતાને પણ સંરક્ષણ અને વિદેશ નીતિમાં ભારતને વિશ્વાસમાં લેવાનું સ્વીકાર્યું। ભારતે ભૂતાનને સંદેશા વ્યવહાર અને વાહન વ્યવહારના વિકાસ માટે મદદ આપવાનો સ્વીકારી સંબંધો મજબૂત બનાવ્યા। વડાપ્રધાન નહેરુએ ભૂતાનની મુલાકાત લીધી હતી। ભારતના રાષ્ટ્રપતિએ ભૂતાનની મુલાકાત લીધી। ભૂતાનને યુએનનું સભ્ય બનાવવામાં ભારતે મદદ કરી। ભારતના ભૂતાન સાથેના સંબંધોમાં ક્યારે તંગદિલી ઉભી થઈ નથી। ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભૂતાનની મુલાકાત લીધી હતી। તે દરમિયાન પ્રધાનમંત્રીએ ચર્ચાઓ દરમિયાન કહ્યું હતું કે ભારત પ્રગતિ કરશે તો તેની સીધી અસર પાડોશી દેશો પર પડશે। બંને દેશો પર પરસ્પર સુરક્ષા સંબંધિત સહયોગ પર સંતોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો। ભારત શ્રીલંકા શ્રીલંકા સાથે ભારતના સંબંધો ઘણા જૂના છે। ઘણા ભારતીયો ખાસ કરીને તમિળ લોકો શ્રીલંકામાં ઘણા સમયથી વસવાટ કરે છે અને ત્યાં સ્થાયી થયા છે। તે લોકોના નાગરિકત્વનો પ્રશ્ન બંને વચ્ચે મતભેદનો મુદ્દો બનેલો, પણ બંને દેશોએ વાટાઘાટો દ્વારા ઉકેલવાનો પ્રયાસ કર્યો છે। શ્રીલંકાના તમિળ લોકોને થતો અન્યાય દૂર થાય અને તમિળ સંગઠનો અને શ્રીલંકાની સરકાર તમિળ સમસ્યાનું શાંતિમય સમાધાન કરે એવી ભારતની ઈચ્છા છે। ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શ્રીલંકાની મુલાકાત વખતે તમિલ પ્રભાવિત વિસ્તાર જાફનાની મુલાકાત લીધી। શ્રીલંકન તમિલ અસરગ્રસ્તોના પુનર્વસન માટે 27,000 જેટલા મકાનો ભારતની આર્થિક સહાયથી બનાવાયા છે। આજે શ્રીલંકા સાથે ભારતના મૈત્રીપૂર્ણ સંબંધો છે। ભારત નેપાળ નેપાળ અને ભારત વચ્ચેના સંબંધોનો આરંભ બંને દેશો વચ્ચે કરવામાં આવેલી સમજૂતીથી થયો। એ સમજૂતી મુજબ બંને દેશોએ એકબીજાના સાર્વભૌમ અને પ્રાદેશિક અખંડિતતાનું જતન સ્વીકાર્યું છે તથા બંને દેશના નાગરિકોની એકબીજાના દેશમાં મુક્ત અવર જવરને માન્ય રાખેલ છે। નેપાળના સામાજિક આર્થિક વિકાસમાં ભારતે ઘણી મદદ કરી છે। નેપાળના ઘણા વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ માટે ભારત આવે છે। હિમાલયમાંથી નીકળતી કેટલીક નદીઓ નેપાળમાંથી પસાર થઈને ભારતમાં આવે છે। ચોમાસામાં તેમાં ભારે પૂર આવે છે અને તેથી ભારતને ઘણું નુકસાન થાય છે। નદીઓના પૂર રોકવા માટે ભારત અને નેપાળ વચ્ચે સમજૂતી થાય એ માટે ભારત પ્રયત્ન કરે છે। 25 એપ્રિલ 2015 રોજ નેપાળમાં 5.8 તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો। તેમાં આશરે 8,000 આસપાસ લોકો મૃત્યુ પામ્યા। આ કુદરતી હોનારતમાં ભારતે બચાવ કામગીરીમાં નેપાળને મદદ કરી તથા રાહત અને પુનઃવસનમાં સહાય કરી। ભારત અફઘાનિસ્તાન ભારત અફઘાનિસ્તાન સાથે મૈત્રીભર્યા સંબંધો ધરાવે છે।
અફઘાનિસ્તાનના નવ સર્જનમાં ભારતનો સિંહ ફાળો રહ્યો છે. બાંધકામ ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે અને કેળવણી ક્ષેત્રે ભારતનો મોટો ફાળો છે. તેના આર્થિક સામાજિક ઉત્કર્ષ માટે ભારતે આર્થિક મદદ કરી છે. કુદરતી આપત્તિ વખતે ભારતે આર્થિક મદદ કરી છે. અફઘાનિસ્તાનના પાર્લામેન્ટ હાઉસનું બાંધકામ ભારત કરે છે. ભારત મ્યાનમાર, ભારતના મ્યાનમાર સાથે પણ સુમેળભર્યા સંબંધો રહ્યા છે. ભારતની આઝાદી પછી મ્યાનમારને સ્વતંત્રતા મળી, ત્યારથી બંને દેશો વચ્ચે મૈત્રી સંબંધો જળવાયા છે. આઝાદી પછી મ્યાનમારે ભારત પાસે વિકાસ માટે આર્થિક સહાયની માંગણી કરી. ભારતે તાત્કાલિક સહાય મોકલી આપી, કારણ કે ભારત મ્યાનમારને આર્થિક રીતે મજબૂત કરવા માંગતું હતું. ભારતની વિદેશ નીતિનું ધ્યેય વિશ્વમાં શાંતિ અને સલામતી જાળવવાનું છે. જો કે પ્રસંગોપાત ભારતને પાડોશી દેશો સાથે ચડાવ ઉતાર આવતા રહ્યા છે, છતાં સહઅસ્તિત્વની પ્રાચીન ભારતીય પરંપરા અનુસાર સબળ હોવા છતાં પોતાનાથી નાના પડોશી રાષ્ટ્રોની આર્થિક નીતિને પ્રભાવિત કર્યા વિના પાડોશી દેશો સાથે શાંતિપૂર્ણ અને મૈત્રીભર્યા સંબંધો જાળવી રાખ્યા છે. નમસ્કાર મિત્રો, આ વિડીયો જો તમને પસંદ પડ્યો હોય તો આ વિડીયોને લાઈક અવશ્ય કરો, અને જો તમે પહેલી વાર ESW ચેનલ વિઝિટ કરી હોય તો માત્ર એક વખત આ સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરો અને તેની બાજુમાં રહેલ બેલ આઇકોન પર દબાવી લાઈક ઓલ કરવા મહેરબાની કરશો. જો તમે આના પછીના મુદ્દા ઉપર જવા માંગતા હો તો નીચેના થંબનેલ ઉપર અહીં ક્લિક કરો. થેન્ક યુ.